વસંતની શરૂઆત. પાંદડા વિનાનું એક ઊંચું વૃક્ષ. લાલ ફૂલો આકાશ સામે ચમકે છે. આ છે સીમળો. સીમળો, જેને રેડ સિલ્ક કોટન ટ્રી અને વૈજ્ઞાનિક રીતે બોમ્બેક્સ સિલિકબા કહે છે, ભારતનું એક સ્વદેશી થડદાર વૃક્ષ છે જે પ્રકૃતિ અને સંસ્કૃતિ બંનેમાં મહત્ત્વ ધરાવે છે. ભારતીય લોકમાન્યતા મુજબ જગતનું સર્જન કર્યા બાદ પિતામહ બ્રહ્માએ સીમળા વૃક્ષની નીચે વિશ્રાંતિ લીધી હતી. એથી આ વૃક્ષને શાંતિ અને સર્જન સાથે જોડવામાં આવે છે. સીમળાની એક અનોખી ખાસિયત એ છે કે પાંદડા પડ્યા બાદ તેના મોટા લાલ ફૂલો ખીલે છે. આ ફૂલો દૂરથી પણ નજરે પડે છે અને વસંતની ઓળખ બની જાય છે. ફેબ્રુઆરીથી એપ્રિલ દરમિયાન 20થી વધુ જાતિના પક્ષીઓ સીમળાના ફૂલોમાંથી મધુર રસ પાન કરે છે. આ વૃક્ષ અનેક જીવજંતુઓ માટે મહત્વપૂર્ણ ખોરાક સ્ત્રોત છે. મજબૂત થડ અને વિશાળ છાંયો હોવાથી સીમળો રસ્તા કાંઠે, ખેતરોમાં અને ગામડામાં સામાન્ય રીતે જોવા મળે છે. ગરમીમાં તે જીવમાત્રને આશ્રય આપે છે. સીમળો એક સાથે પ્રકૃતિનું વૈજ્ઞાનિક અચરજ અને લોક સંસ્કૃતિનું જીવંત પ્રતીક છે. એક એવું વૃક્ષ જે જીવનને પોષે અને શાંતિની યાદ અપાવે.